हेलो विद्यार्थी मित्रों, यूट्यूब पर विद्या क्लासेसनी चेनल में तमाરું हार्दिक स्वागत है। आज चैप्टर नंबर 2 ने आगळ धपावता पहला अत्यार सुधीनी विडियो लेक्चरिंग जे आपणे यूट्यूब पर करेलुं छे एने थोड़ुं ताजू कर दईए। मूलभूत 7 भौतिक राशि है जेना नाम एकम अने संज्ञा तमने खबर हशे, तेमज पारिमाणिक सूत्र जेवा अगत्यना टॉपिकनी आपणे चर्चा करी रह्या छे। पारिमाणिक सूत्र खूब ज अगत्यनो टॉपिक है। जेडबलई नीट एम्स कोईपण कॉम्पिटिटिव एक्जाम लो कि गुजसेट बधामां एना बेस क्वेश्चन अवारनवार पूछाता रह्या छे अने एवा टॉपिकने आपणे चर्चा करी रह्या छे। तो हूँ मेहुल सर लेक्चर नंबर 5 लईने तमारी समक्ष आव्यो छुं अने लेक्चर नंबर 4 में आपणे अमुक एक होमवर्क में क्वेश्चन आपेला जे विद्यार्थी मित्रों अमारा विडियो रेग्युलर जुए छे ए लोकोने मारे जवाब आपवा ज पड़े। तो तमारो पहलो क्वेश्चन कदाच आवो हतो 1 न्यूटन इक्वल टू खाली जग्याए किलोग्राम मीटर पर सेकेंड स्क्वेर। आवा 3 क्वेश्चन हता 1, 2 एंड 3। तो विद्यार्थी मित्रों जो तमे अगाउना लेक्चर बहु डिटेलपूर्वक अभ्यास कर्यो हशे तो तमने एकदम सेकेंड में फ्यू सेकेंड में तमे आना आंसर आपी शकशो। पहला 3 प्रश्नना जवाब में 1 आवे कारण के 1 न्यूटन ज 1 किलोग्राम इंटू मीटर पर सेकेंड स्क्वेर कहेवाय। बराबर, आ बधा विडियो लेक्चर में मैं बधानी चर्चा करेली, पण आ तो सामान्य केवुं के तमने जो प्रश्नोत्तरी हूँ आपूँ तो तमने खूब फायदो थाय एटला माटे मैं 5 क्वेश्चन आपेला। बीजो एक क्वेश्चन हतो एफपीएस परथी फूट पाउंड सेकेंड सिस्टम। बराबर, ए वखते पण मैं हिंट आपेली फूट कई भौतिक राशिनो एकम छे। आवो एक क्वेश्चन पूछेलो फूट अने बीजो जे पाउंड ए कई भौतिक राशिनो एकम छे। तो फूट ए कई भौतिक राशिनो एकम छे अंतरनो, ज्यारे पाउंड ए दळनो एकम छे। क्यांथी खबर पड़े? मीटर किलोग्राम सेकेंड जोड़े तम कम्पेर करो तो पण तमने इजीली याद रहे कि मीटर ए लंबाई अनुरूप है और किलोग्राम ए दळने अनुरूप है। तो आई होप कि तमने पांचों प्रश्नों आंसर खबर पड़ी गई हशे। फरी एक वखत बोली जाऊँ छूं स्पीड में। पहला 3 प्रश्नना जवाब में 1 आवशे खाली जग्या में, पछी हतो फूट ए लंबाई के अंतर ने अनुरूप एकम है अने पाउंड ए दळने अनुरूप एकम है। बराबर, तो आजनो विडियो लेक्चर चालू करिए। आज आपणे मापन अने एकम पद्धति ने मूलभूत बेसिक जे फिजिकल क्वॉन्टिटी हती भौतिक राशि ए आपणे भणी गया, परंतु विद्यार्थी मित्रों 10मા ધોરણમાં તમે જે વિદ્યુત ચેપ્ટર ભણીને આવ્યા એના અમુક એક સૂત્રો અને અમુક નવા જે 12મામાં ભણવાના છો એવી ભૌતિક રાશિઓના પારિમાણિક સૂત્રો શોધવાનો આજે અભ્યાસ કરીશું। તો આ મારી YouTube ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો અને શેર પણ કરી શકો છો જેથી તમારા જેવો લાભ બીજા વિદ્યાર્થીઓને પણ મળી શકે। તો शुरुआत करिए आजना पहला प्रश्न थी। तमने 4 सूत्रों आपेला छे अने आटली विगत आपी छे अने अनुरूप भौतिक राशिना पारिमाणिक सूत्र मेळववाना छे। पहलुं सूत्र छे Q बराबर IT, बीजुं छे W बराबर QV, त्रीजुं छे V बराबर IR अने चौथुं छे Q बराबर IT अने Q बराबर CV। तो आ 4 सूत्रों पैकी आपणे आनो उपयोग करीने Q, V, R अने C ना पारिमाणिक सूत्र मेळववाना छे। तो विद्यार्थी मित्रों क्यों शू है? विद्युत भार, V विद्युत स्थितिमान नो तफावत, I है विद्युत प्रवाह, T समय, C कैपेसिटेंस, W कार्य अने R अवरोध है। बराबर, तो तमे ध्यानथी जोई शको जेथी तमने आइडिया आवे अने नोटबुक अने पेन रेडी राखजो जेथी तमने जरूर लागे कैल्क्युलेशन गणतरी तमे जाते करी शको। शुरुआत करिए आपणे आ सूत्रथी। Q बराबर IT ने पकड़िए तो Q इक्वल टू IT, Q इक्वल टू IT तो Q बराबर I नु पारिमाणिक सूत्र मूकीए अने T नु। तो I ए मूलभूत भौतिक राशि है विद्युत प्रवाह जेनो SI एकम है A1, समय नो थाय T1। तो शुं आव्युं आपणो आंसर A1 T1। दिस इज माय आंसर 1। आपणो पहला प्रश्ननो आंसर आई गयो Q नो। हवे विद्यार्थी मित्रों V नु पारिमाणिक सूत्र जोईए छे। कयुं जोईए छे? V नु पारिमाणिक सूत्र। तो V नु पारिमाणिक सूत्र शोधवा माटे V ने सूत्रनो करता बनावीए तो W/Q। एना माटे आपणे W वाळुं सूत्र वापर्युं। बराबर, तमारे कयुं सूत्र वापरવું એ ધ્યાનમાં આપવાનું છે। तो V बराबर W/Q। आ पण सूत्र 10મામાં આવેલું છે, આ પણ 10મામાં આવેલું છે। કદાચ ભૂલી ગયા હોય તો કોઈ વાંધો નહીં, અત્યારે આપણે પારિમાણિક સૂત્રોની ચર્ચા કરીએ છીએ। તો V નું પાસું બરાબર W નું પાસું અને Q નું પાસું। Q વિદ્યુત ભાર છે, W છે કાર્ય, W કાર્ય અને Q વિદ્યુત ભાર છે। બરાબર, તો W નું પારિમાણિક सूत्र આપણે અગાઉના લેક્ચરોમાં ભણી ગયા। જો તમે ભૂલી ગયા હોય તો રફમાં ગણતરી કરી શકો। M1 L2 T-2 વિદ્યુત ભારનું હમણાં જ લાયા A1 T1। સાદુરૂપ આપીએ વિદ્યાર્થી મિત્રો M1 L2 T-2 આ અંશમાં જશે તો -2 -1 -3 બરાબર અને એની કેટલી આવી -1।
તો હું છેલ્લે તમને શોર્ટકટ પણ આપીશ. એ શોર્ટકટ તમને ડાયરેક્ટ પૂછે ત્યારે કામનો છે, પણ અત્યારે તમે આ પ્રેક્ટિસ કરજો, બરાબર, જેથી કરીને તમને ગણતરી પણ ફાવે અને મૂળભૂત ભૌતિક રાશિના પારિમાણિક સૂત્રો પણ તમને આવડે. હવે આપણે અવરોધનું પારિમાણિક સૂત્ર શોધવા જઈ રહ્યા છે. અવરોધનું, તો અવરોધને સૂત્રનો કરતા બનાવીએ વિદ્યાર્થી મિત્રો V/I. ઓમનો નિયમ છે, આ તો તમને યાદ જ હશે. તો V/I. હવે જોજો ધ્યાનથી, V એટલે શું છે વિદ્યાર્થી મિત્રો? W/Q. V એટલે શું? W/Q. પણ આપેલા સૂત્રો પૈકી V શું છે? W/Q. ચલો એની કિંમત મૂકીએ તો R શું થયો? R = W/QI, બરાબર. અને Q કેટલા છે? QIT છે આપેલા સૂત્રો પરથી, તો અહીંયા ડાયરેક્ટ જ મૂકી દઈએ IT W as it is, અને Q કેટલા? IT. તો V ની કિંમત મૂકીએ W/IT, આવું કરીએ. V ની કિંમત મૂકી W/IT અને I યથાવત. તો આવું થયું વિદ્યાર્થી મિત્રો W/I²T. ચલો હવે બધી મૂળભૂત ભૌતિક રાશિઓ જેવું નથી, આ છેદમાં મૂળભૂત ભૌતિક રાશિ છે અને કાર્યનું પારિમાણિક સૂત્ર ખબર છે, તો R નું પારિમાણિક સૂત્ર આપણને સરળતાથી મળશે. કાર્યનું એટલે હમણાં જ ભણી ગયા M1L2T-2 થાય. તમે વિડીયો પોઝ કરીને પણ જાતે મૂકીને સાદુરૂપ આપી શકો, જેથી કરીને તમારો કોન્ફિડન્સ લેવલ વધે આવા દાખલા સોલ્વ કરવા માટે. તો આનું સાદુરૂપ આપીએ વિદ્યાર્થી મિત્રો, M1L2T. Tની કેટલી ઘાત? -2, અહીંયા 1 છે, તો -2 -1 -3, અને એની કેટલી આવી? -2. તો આ આપણું પારિમાણિક સૂત્ર આવ્યું અવરોધનું, સમીકરણ નંબર 3. અને છેલ્લે આપણે કેપેસિટન્સનું પારિમાણિક સૂત્ર જોઈએ છે, તો C ને સૂત્રનો કરતા બનાવીશું Q/V, જ્યાં V વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, બરાબર. V ની કિંમત હમણાં જ આપણે જોઈ, શું મુકાય? W/Q. પણ V = W/Q લેતા, ચલો W/Q ની કિંમત મૂકીએ તો C = Q as it is, અને V ની કિંમત થઈ W/Q, એટલે Q²/W થયું, Q²/W. C નું પાસું શોધવું હોય તો હવે આપણે Q² નું પાસું અને નીચે W નું પાસું મૂકીશું, બરાબર. તો બહુ સિમ્પલ છે. Q² એટલે શું? A2T2, કારણ કે Q એટલે A1T1. ના સમજાય તો આવું લખી શકો તમે વિદ્યાર્થી મિત્રો, A1T1² ભાગ્યા W એટલે M1L2T-2, કાર્યનું પારિમાણિક સૂત્ર. આનું સાદુરૂપ આપો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો શું મળ્યું? M ની -1, L ની -2, T ની -2 ઉપર ગયા, બરાબર, +2 થશે અને આ +2 છે, 2 અને 2 4, આધાર સરખો તો ઘાતોનો સરવાળો થશે, અને A ની કેટલી ઘાત આવશે? 2 × 2. તો આપણું પારિમાણિક સૂત્ર કોનું થઈ ગયું? કેપેસિટરનું. કોનું થઈ ગયું? કેપેસિટન્સનું. તો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો સમીકરણ 1, 2, 3 અને આ જે સમીકરણ આવ્યું એ દરેકે દરેક માગેલા પ્રશ્નોના જવાબ છે, બરાબર. તો માત્ર ને માત્ર આપણે આ એક મેથડથી લાયા. હવે વિદ્યાર્થી મિત્રો ડાયરેક્ટ પણ યાદ રહે, જો V = IR માં પહેલું પદ V છે, આ સૂત્રમાં પહેલું પદ V છે, તો તમે આવી સિક્વન્સ પકડો MLTA, તો એની પાવર કેવી છે? 12 31. પહેલા બે પ્લસ છે, બીજા બે માઇનસ છે, પહેલા બે પ્લસ છે, બીજા બે માઇનસ છે, તો 12 31 એટલે V નું પાસું. એવી રીતે R માં જો 12 32 આવે છે, 12 32 આવે, પહેલા બે પ્લસ, બીજા બે માઇનસ, પણ આ સિક્વન્સ તમારે બદલવાની નથી. અને કેપેસિટરમાં પણ આવું કંઈક બને છે 12 42, પણ અવરોધ અને વોલ્ટેજ કરતાં જુદું છે, કારણ કે પહેલા બે માઇનસ અને બીજા બે પ્લસ. તો આ લેવલે તમારે આવું યાદ રાખવાની જરૂર નથી. તમે 12માં આવો અને તમે ટાઈમ બચાવવા માટે આવું કરી શકો, પણ અત્યારે તમારું લેવલ બેઝિક છે, અને બેઝિક લેવલે હું તમને એવી સલાહ આપું, તમે આવા જે પારિમાણિક સૂત્રો છે વારંવાર વાગોળશો, પ્રેક્ટિસ કરશો તો ભૂલો નહીં થાય, અને ભૂલો નહીં થાય તો તમને કોન્ફિડન્સ આવશે. ઓકે, તો શોર્ટકટ વેલ્યુ યાદ રાખવાની તમારે કોઈ જરૂર છે નહીં. બીજી વાત, અહીંયા કોઈ વિદ્યાર્થી એવું કે હું ડાયરેક્ટ અહીંયા V નું જે પારિમાણિક સૂત્ર મૂક્યું છે એ જો હું અહીંયા મૂકું તો એવી રીતે પણ તમને જવાબ મળશે, પરંતુ મારે તમને આ બધા બેઝિક વસ્તુઓ જે ખરેખર જરૂર છે, આપણે કાર્ય, પ્રવાહ, સમય, પ્રવેગ, બળ, આ બધાની જરૂર છે, એના પારિમાણિક સૂત્રો તમને આવડે એટલે આ રીત બતાવી, બરાબર. ચાલો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2 તરફ જઈએ. Q નું એક સૂત્ર આપેલું છે KA T1 - T2 × T ભાગ્યા L માં K નું પારિમાણિક સૂત્ર મેળવવાનું. કોનું પારિમાણિક સૂત્ર મેળવવાનું? K, જ્યાં કેપિટલ A ક્ષેત્રફળ T1 - T2 તાપમાનનો તફાવત છે. આ શું છે? તાપમાનનો
તફાવત ક્યુ છે ઉષ્મા ઉર્જા અને ટી સમય છે. હવે વિદ્યાર્થી મિત્રો ઉષ્મા ઉર્જાનું આપણે વાત કરેલી, એનું પારિમાણિક સૂત્ર કોના જેવું હોય? ઉર્જા જેવું. સમયનું તમને ખ્યાલ છે, ક્ષેત્રફળનું તમને આઈડિયા છે, પણ અહીંયા તાપમાનનો તફાવત છે. તો એનું એક ઉદાહરણ આપું. તાપમાનના તફાવતનું પારિમાણિક સૂત્ર તાપમાન જેવું જ થાય. ઉદાહરણ તરીકે તમને અત્યારે લોકડાઉન છે, પરંતુ તમને જો તમારા ઘરેથી એવું કે બહાર શાકભાજી અને દૂધ બંને લેતા હો, તો તમે ઘરે આવીને એમ કહો કે હું 2 કિલો શાક લાવ્યો અને 2 લીટર દૂધ લાવ્યો. તમે એવું તો ના કહો કે હું 4 લીટર શાક લાવ્યો કે 4 કિલો દૂધ લાવ્યો. કેમ? સરખી ભૌતિક રાશિ હોય ને તો એનો સરવાળો થાય કે જેના એકમ સરખા હોય. એક છે દળ અને એક છે લીટર, એટલે આ બંને એકમો સરખા નથી. કિલોગ્રામ અને લીટર સરખા નથી, એ બેની કમ્પેરિઝન ના થાય. તો અહીંયા શું છે? બાદબાકી કરેલી જ વિદ્યાર્થી મિત્રો. તો સરવાળા કે બાદબાકી એવી જ ભૌતિક રાશિ ના થાય કે જેમના પરિમાણ કે જેમના એકમો કેવા હોય? સરખા. આ નોંધ લખી રાખજો, હું ફરી બોલું છું. એવી જ બે ભૌતિક રાશિના સરવાળા કે બાદબાકી થાય કે જેમના એકમો સરખા હોય. કિલોગ્રામમાં કિલોગ્રામ ઉમેરાય, લીટરમાં લીટર ઉમેરાય કે લીટરમાંથી લીટર બાદ થાય. તો અહીંયા તાપમાન છે, તો તાપમાનનું આપણને પાછું મૂકવું પડશે. ચલો કીનું પારિમાણિક સૂત્ર મેળવવા માટે પહેલાં કીને સૂત્રનો કરતા બનાવીએ. તો કે બરાબર શું થશે? QL અપોન A ઇન્ટુ T1 માઇનસ T2 ઇન્ટુ T. થાય કે નહીં? આ બેનો ગુણાકાર અને બીજું બધું છેદમાં. ચલો અનુરૂપ ભૌતિક રાશિના પારિમાણિક સૂત્ર મેળવીને જવાબ લાવીએ. Q એટલે ઉષ્મા ઉર્જા, ઉર્જા જેવું પાછું એટલે કાર્ય જેવું. M1L2 T-2. વિડીયો પોઝ કરી તમે જાતે ગણી શકો છો જવાબ મેચ કરવા માટે. લંબાઈનું થાય L1, ક્ષેત્રફળ એટલે મીટરનો વર્ગ L2. લખવાની ટ્રીક જોઈ લેજો. તાપમાન એટલે કેલ્વિન K1 અને સમય એટલે T1. અહીંયા K1 કેમ લખ્યું એનું મેં ડિટેલમાં લોજિક સમજાયેલું. સાદુરૂપ આપીએ વિદ્યાર્થી મિત્રો. તો M1 અહીંયા L ની 2 ઘાત છે, અહીંયા 1 ઘાત છે, 2 વત્તા 1 3 થશે. T ની -2 ઘાત છેદમાં. આવું હોય ત્યારે ઇન્ડિવિજ્યુઅલ સાદુરૂપ ઉતાવળ કરવાની નહીં. L2 T1 K1. ચલો હવે ફર્ધર સિમ્પ્લિફાઈ કરીએ. M ની 1 ઘાત, L ની 3 અને 2 તો કેટલા વધ્યા? 3 - 2 1. T ની -2 -1, આ -1 થશે અને ઉપર -2 છે -3. K ની -1. તો આ આપણું પારિમાણિક સૂત્ર આવી ગયું Kનું. K ઉષ્મા વાહકતા છે, જે તમે ધોરણ 11 ના ભાગ 2 માં ભણશો. અત્યારે કઈ ભૌતિક રાશિ શું દર્શાવે એની જરૂર નથી, એની તમારે જરાય ચિંતા કરવાની નથી. તમારે ફોકસ કરવાનું સાદુરૂપ અને પારિમાણિક સૂત્ર પર. ત્રીજો આજનો પ્રશ્ન લઈએ, જે ગુજકેટમાં પણ પૂછાયેલો છે અને આપણા કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાયેલો સવાલ છે. ક્વેશ્ચન 2. તો આગળના પ્રશ્નમાં આપ્યું છે F બરાબર K Q1 Q2 R² માં Kનું પારિમાણિક સૂત્ર મેળવવાનું છે. આ K અચળાંક છે, કુલમનો અચળાંક છે, અને પેલો કે ઉષ્મા વાહકતાનો હતો. એટલે મેં હમણાં જ પહેલાં કીધું, તમારે કઈ ભૌતિક રાશિ શું છે એ બહુ માથાજી કરવાની નથી, કારણ કે ભવિષ્યમાં તમે ભણવાના જ છો 11-12ના સિલેબસમાં. Q1 Q2 શું છે? વિદ્યુત ભાર. R શું છે? અંતર. અને F છે કુલંબીય બળ. કોઈ પણ પ્રકારનું બળ હોય વિદ્યાર્થી મિત્રો, એનો એકમ કોના જેવો આવે? બળ જેવો, એટલે ન્યૂટન જ. તો આમાં Kનું પાસું મેળવવા માટે આપણે પહેલું કામ શું કરવું પડે? Kને સૂત્રનો કરતા બનાવવો પડે. તો આવું થાય. ચલો Kનું પાસું એટલે બળનું પાસું, અંતરનો વર્ગ અને છેદમાં વિદ્યુત ભાર. તો આપણે બળનું કેટલું લાગે છે? કિલોગ્રામ ઇન્ટુ મીટર પર સેકન્ડ સ્ક્વેર. કિલોગ્રામ ઇન્ટુ મીટર પર સેકન્ડ સ્ક્વેર. અંતરનું થાય L1, વિદ્યુત ભારનું થાય A1 T1. તો અહીંયા પણ શું આવશે? A1 T1. આ હમણાં જ સમજ્યા છે આ લેક્ચરમાં. સાદુરૂપ આપીએ અંશનો. L ની 1 ઘાત અને અહીંયા 2, 2 ને 1 3. તમે ડિટેલમાં સાદુરૂપ આપી શકો જેથી ભૂલ ના પડે. અને છેદમાં આવશે A2 T2. તો વિદ્યાર્થી મિત્રો શું આવ્યો જવાબ? M1 L 3 T⁻⁻4 A⁻². આ ડાયમેન્શનલ ફોર્મ્યુલા એટલે કે પારિમાણિક સૂત્ર કોનું આવ્યું? Kનું. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે તમે પ્રેક્ટિસ કરો કે જેથી કરીને તમને કોન્ફિડન્સ લેવલ વધે. ઉર્જા, કાર્ય, આ બધાના પારિમાણિક સૂત્રો તમને રફમાં તમે બતાવેલી મેથડથી કરી શકો. અને વિડીયો પોઝ કરી સાદુરૂપ આપો જેથી કરીને તમને કોન્ફિડન્સ વધે. થેન્ક યુ.